હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું જુવારનો ખાટો લોટ અને તે એકદમ ફટાફટ બની જાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો માત્ર 5 જ મિનિટમાં જુવારના ખાટા લોટની રેસીપી જોઈ લઈએ. ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ખાટો લોટ બનાવવા માટે પહેલાં એક પેન મૂકી તેમાં 2 ચમચી તેલ ગરમ કરવા માટે મૂકીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. તેલ ગરમ થતાં તેમાં અડધી ચમચી રાઈ નાખી થવા દઈશું. રાઈ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું અને ચપટી હિંગ નાખી વઘાર કરી લઈશું. સાથે જ થોડા મીઠા લીમડાના પાન, 2 નંગ ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું. અને અડધી ચમચી હળદર નાખી સાંતળી લઈશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું. હવે આપણે 2 કપ જેટલી ખાટી છાશ ઉમેરીશું. ખાટી છાશ ઉમેરવાથી ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. જો દહીં હોય તો તમે તેની છાશ બનાવીને એડ કરી શકો છો. હવે ગેસની ફ્લેમ સ્લો રાખી છાશને ઉકળવા દઈશું. 3 થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો છાશ સરસ ઉકળી ગઈ છે. તો તેમાં થોડો જુવારનો લોટ નાખી બરાબર મિક્સ કરી લઈશું. મેં અહીં 1 કપ જુવારનો લોટ લીધો છે અને લોટ હંમેશા ફ્રેશ લેવાનો. આ ટાઈમે ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને લોટના ગાંઠા કે લમ્સ ના રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું. તેમાં અડધી ચમચી મીઠું અને અડધી ચમચી લાલ મરચું નાખી બરાબર મિક્સ કરી લઈશું. અહીં છાશનું પ્રમાણ થોડું ઓછું લાગે છે એટલે ફરી થોડી છાશ નાખી બરાબર મિક્સ કરી લઈશું. લોટ અલગ હોય એટલે છાશનું પ્રમાણ ઓછું વધતું થઈ શકે છે. મેં અહીં 500 ml જેટલી ખાટી છાશ લીધી હતી. બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ સ્લો કરી ઢાંકીને 2 થી 3 મિનિટ લોટને થવા દઈશું. બે થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો લોટ એકદમ સરસ થઈ ગયો છે. તો તેને એક વખત મિક્સ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી થોડા લીલા ધાણા નાખી લોટને ગરમા ગરમ જ સર્વ કરીશું. તો ગરમા ગરમ જુવારનો ખાટો અને ટેસ્ટી લોટ બની ગયો છે. ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો જેથી હું તમારી માટે નવી રેસીપી લાવતી રહું.